विद्यार्थी मित्रों, हवे आजे आपणे टू ध पॉइंट टेक्स्टबुक प्रमाणे प्रकरण 3 अंदर आगळ वधीए छीए। विद्युत प्रवाह विषे आपणे समजूती मेळवी लीधी छे, बराबर छे। हवे जोई शको छो तमे अहींया 3.2 ની અંદર विद्युत भारना वहननी दिशाने लंब एवं नानू एक क्षेत्रफळ धरावतु एवं एक पृष्ठ विचारो। लाल पॉइंट आउट करूँ लीटी तरफ नजर करो। धन और ऋण एम बने विद्युत भरो आ क्षेत्रफल में आगे पाचड़ वहन पमी सके। आपेल समय टी दरमियान धारो कि स्मोल क्यू जटलो धन विद्युत भारनों परिणामी जत्थो एट्ले कि आगळनी दिशा में वहता विद्युत प्रवाह में पाछळनी दिशा में वहेतो विद्युत भार भाग करिए तेटलो क्षेत्रफळ में थईने आगळनी दिशा में वहे छे। धारो के तेज रीते क्यू जेटलो ऋण विद्युत भारनो परिणामी जत्थो क्षेत्रफळ में थईने आगळनी दिशा में वहे छे तो टी जेटला समय अंतरालनी अंदर क्षेत्रफळ में थी आगळनी दिशा में वहेतो परिणामी विद्युत भार क्यू इज इक्वल टू क्यू प्लस माइनस क्यू माइनस। आथी स्थायी प्रवाहना किस्सा में आ विद्युत भार टी ने संप्रमाण हशे। जोई शको छो आई बराबर क्यू अपॉन टी आपणे सूत्रनी समजूती मेळवी लीधी छे। समीकरण नंबर 1 जुओ। आ गुणोत्तर ने क्षेत्रफळ में थईने आगळनी दिशा में वहेता विद्युत प्रवाहनी व्याख्या तरीके लई छे। એટલે વ્યાખ્યામાં હજી બરાબર એક નાનકડો સુધારો ફરીથી આપણે કરી લઈશું। 9માં તમે તદ્દન અધૂરી વ્યાખ્યા શીખ્યા હતા, 12માની અંદર એ પરફેક્ટ કરવી પડશે। એ વ્યાખ્યા શું છે કે વિદ્યુત ભારના વહનની દિશાને લંબ એવા વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયની અંદર પસાર થતો પરિણામી વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે। સમજાઈ ગયું? બરાબર જુઓ, અહીંયા प्रवाह हमेशा स्थायी होय तेवुं बनतुं नथी। व्यापक रीते आपणे जोईए कि डेल्टा क्यू ए डेल्टा टी समय अंतराल दरमियान एटले के टी अने टी प्लस डेल्टा टी समय वच्चे ना समयगाळानी सुवाहकना आडछेदमांथी वहेतो परिणामी विद्युत भार छे। तो वहेतो विद्युत प्रवाह एने आपणे सरेराश विद्युत प्रवाह पण कही शकीए छीए। ए आई टी इज इक्वल टू लिमिट डेल्टा टी टेन्स टू जीरो डेल्टा क्यू बाय डेल्टा टी अर्थात डी क्यू बाय डी टी जेटलो थाय। याद रखो, प्रवाह स्थायी न होय त्यारे आपणे आ समीकरण 2 नो उपयोग करीशुं। आपणे शीखी गया छीए प्रवाहनो एकम एसआई पद्धतिनी अंदर एम्पियर छे, बराबर। विद्यार्थी मित्रों, स्पष्ट करी लीधुं। हवे आपणे 3.3 मुद्दा उपर जईए छीए। सुवाहकोमां विद्युत प्रवाह, जो आपणे धन सुवाहक पदार्थ विचारीए तो परमाणु एकबीजा साथे दृढ़ रीते सुवाहक पदार्थनी अंदर जकड़ायेला होय छे। ऋण विद्युत भारती इलेक्ट्रॉन विद्युत प्रवाहनुं वहन करे, जो कि बीजा विद्युत भार गति करी शके छे, पण आपणी चर्चामां आपणे फक्त घन सुवाहको पर ज ध्यान केन्द्रित करीशुं। एटले प्रवाह धन आयोननी पार्श्व भूमिकामां ऋण विद्युत भारित इलेक्ट्रॉन ने कारणे छे, एवुं कहीए। हवे विचारो, सुवाहक पदार्थनी अंदर शरूआतमां विद्युत क्षेत्र गैरहाजर छे, उष्मीय ऊर्जा होय तो इलेक्ट्रॉन એ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય, ગતિ દરમિયાન એ જડિત આયનોની સાથે અથડામણ અનુભવતા હોય। આ અથડામણ બરાબર સમજો, ભૌતિક અથડામણ નથી, જેવી રીતે કોઈ વાહન બીજા વાહનની સાથે રોડ ઉપર અથડાઈ જાય એવી અથડામણ નથી, પણ ધન અને ઋણ વિદ્યુત ભાર જ્યારે એકબીજાની નજીક આવતા હોય અને એ અપાકર્ષણ આકર્ષણ બળને કારણે નજીક આવે છે, પછી અમુક અંતરે જ્યારે આવે છે ને ત્યારે બીજા વિદ્યુત ભારોને લીધે એના ઉપર અપાકર્ષણ બળ પણ લાગતું હોય છે। એક ધારો કે ધન વિદ્યુત ભાર અને એક ઋણ વિદ્યુત ભાર એકબીજાની નજીક આકર્ષણ બળને કારણે આવે છે, પણ ધારો કે ધન વિદ્યુત ભારને બીજા ઋણ વિદ્યુત ભારો એની ડાબી બાજુ હોય
આ વિદ્યુતભાર જમણી બાજુ ગતિ કરતો હોય તો પરિણામી એ ડાબી બાજુનું બળ વધી જાય તો એ વિદ્યુતભાર હવે પેલા ઇલેક્ટ્રોન સાથે અથડામણ કરવા જઈ રહ્યો છે, એની સાથે અથડાશે નહીં અને એ પાછો ફરી જશે. એ અથડામણ થઈ ગઈ એટલે આપણે આ અથડામણ ભૌતિક સમજવાની નથી. બરાબર સમજાઈ ગયું આપણે? બરાબર છે. ઓકે, હવે બીજી બાબત કે સુવાહકના ટુકડાને વિદ્યુત ક્ષેત્રે લગાડીએ તો શું થાય, તો આપણે આકૃતિમાં નજર કરીએ. અહીં જોઈ શકો છો આપ આકૃતિ. આકૃતિ 3.3 લાલ પોઈન્ટ કર્યો છે. આ સુવાહક કેપિટલ આર ત્રિજ્યાના નળાકારનો છે બનેલો છે એમ વિચારો. ધારો કે આપણે બે સમાન ત્રિજ્યા ધરાવતી પાતળી વર્તુળાકાર અવાહક તકતીઓ લઈએ જેમાં એક તકતી પર પ્લસ ક્યુ વિદ્યુતભાર અને બીજી પર માઇનસ ક્યુ વિદ્યુતભાર વિતરિત થયેલો છે. બંને ક્યુ કેપિટલ છે, યાદ રાખશો. હવે આપણે આ બે તકતીઓને નળાકારની બે સપાટીઓ સાથે જોડી દઈએ તો ધન વિદ્યુતભારથી ઋણ વિદ્યુતભાર તરફ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે. આ ક્ષેત્રને કારણે ઇલેક્ટ્રોન પ્લસ ક્યુ વિદ્યુતભાર તરફ પ્રવેગિત થશે. આમ તેઓ ધન વિદ્યુતભારને તટસ્થ કરવા ગતિ કરશે. જ્યાં સુધી ઇલેક્ટ્રોન ગતિ કરતા હશે ત્યાં સુધી પ્રવાહ રચાશે. આથી આ પરિસ્થિતિમાં બહુ થોડા સમય માટે પ્રવાહ મળે છે, ત્યારબાદ નહીં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે ઓમના નિયમ વિશે છે. ઓમનો નિયમ સૂચવે છે V is proportional to I, that means V બરાબર આર આઈ, જ્યાં આર બરાબર અચળાંક, જેને સુવાહકનો અવરોધ કહેવાય. તો ધેરફોર આર ઇઝ ઇક્વલ ટુ વી અપોન આઈ. હવે આરનો એકમ ઓમ છે, એની સંજ્ઞા આપ જોઈ શકો. જો વી વોલ્ટમાં અને આઈ એમ્પિયરમાં હોય તો આરનો એકમ બનશે ઓમ બરાબર વોલ્ટ અપોન એમ્પિયર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11માં તમે ભણી ગયા છો એકમ અને પારિમાણિક સૂત્ર, તો એના પરથી તમારે હોમવર્કની અંદર આરનું પારિમાણિક સૂત્ર વિચારવાનું છે અને તમારી ટેક્સ્ટબુક જે છે ત્યાં પેન્સિલથી લખવાનું છે. એટલે જ્યારે જ્યારે તમે ટેક્સ્ટબુક રિફર કરો ત્યારે એ સૂત્ર તમારી નજર સામે આવ્યા કરે. બીજો એક ટોપિક સમજૂતી, સરળ સમજૂતી મેળવી લઈએ, પછી ટેક્સ્ટબુકમાં ટુ ધ પોઈન્ટ જઈએ. એ છે અવરોધકતા, જ્યારે રો વડે દર્શાવાય છે. હવે બરાબર વિચારો કે અવરોધ જે છે એ બે વસ્તુ ઉપર મૂળભૂત રીતે આધાર રાખે. નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિ લઈએ, દાખલા તરીકે અચળ તાપમાન, તો એ વખતે વાહક તારનો અવરોધ આર એ વાહક તારની લંબાઈના સમપ્રમાણમાં હોય, ધેટ મીન્સ આર ઇઝ પ્રપોર્શનલ ટુ એલ, અને આર ઇઝ પ્રપોર્શનલ ટુ 1/L. બંનેનું કોમ્બિનેશન કરીએ, આર ઇઝ પ્રપોર્શનલ ટુ એલ બાય એ. સપ્રમાણતાની નિશાનીને દૂર કરીએ તો આર બરાબર રો એલ બાય એ, જ્યાં રોને વાહકના દ્રવ્યની અવરોધકતા કહેવાય. ઉપરોક્ત સમીકરણમાં જો હું એલ બરાબર એક એકમ મૂકી દઉં અને એ બરાબર એક એકમ મૂકી દઉં તો એલ બાય એક એકમ થઈ ગયો એટલે આર બરાબર રો થાય. તો જ્યારે વાહકની લંબાઈ એક એકમ લઈએ, આડછેદનું ક્ષેત્રફળ એક એકમ લઈએ, તો એ વાહકનો અવરોધ જે છે એ વાહકના દ્રવ્યની અવરોધકતા કહેવાય. બહુ સરળ ઉદાહરણ આપું કે આર ઇઝ પ્રપોર્શનલ ટુ એલ કઈ રીતે આવે છે. તો કે ધારો કે આપણે
વિદ્યાનગર સ્કૂલ પાસે ઊભા છીએ. સરદારના બાવલે જવું છે તો રોડની લંબાઈને હું એલ કહું. આપણે એક્ટિવા લઈને નીકળ્યા, રસ્તામાં કેટલાક વાહનો આપણને મળશે, અવરોધ રહે વાહનો. હવે એના બદલે હું છેક અંજલિ ચાર રસ્તા સુધી જાઉં. તો વિચારો જોઈએ, રોડની લંબાઈ એલની અંદર વધારો તો વાહનો બીજા રસ્તામાં આપણે ટ્રાફિકમાં અડચણરૂપ અવરોધરૂપ બનવાના છે, એની સંખ્યા પણ વધી જવાની, અર્થાત અવરોધ વધી ગયો. તો જેમ રોડની લંબાઈ વધી અવરોધ વધ્યો, એ પ્રમાણે વાહકના દ્રવ્યના અવરોધમાં પણ એવું હોય છે. આ એની સરળ સમજૂતી છે, આ કોઈ સાયન્ટિફિક સમજૂતી નથી, બરાબર યાદ રાખશો. બીજું કે આપણે અહીંયા વિદ્યાનગર સ્કૂલથી સરદાર પટેલના બાવલા તરફ જઈ રહ્યા છીએ, રોડ જે છે અને આડછેદનું ક્ષેત્રફળ ધારો કે કંઈક છે, કેપિટલ એ છે, વાહનો આપણે રસ્તાની અંદર નડવાના છે, એ અવરોધ ઉત્પન્ન કરશે, બરાબર છે. હવે વિચારો જોઈએ કે રોડ જે છે એનું આડછેદનું ક્ષેત્રફળ આપણે 3-4 ગણું કરી નાખીએ, રોડ વધારે પહોળા નહીં, ટ્રાફિક એટલો એ જ છે, તો તમે સમજી શકો છો કે એ વધે છે, આડછેદનું ક્ષેત્રફળ વધે છે, અવરોધ ઘટે છે. આપણે એની સરળ સમજૂતી છે, એ ઉપરથી આપણે કહી શકીએ કે આર ઇઝ પ્રપોર્શનલ ટુ એલ અને આર ઇઝ પ્રપોર્શનલ ટુ 1/1. સમજાઈ ગયું બરાબર મિત્રો? હવે આપણે એની પરફેક્ટ વ્યાખ્યા ઉપર જવું છે. જોઈ શકો છો આપ, એકમ લંબાઈ અને એકમ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા વાહકના અવરોધને વાહકના દ્રવ્યની અવરોધકતા કહે. આર બરાબર રો એલ બાય એ પરથી રો બરાબર આર એ અપોન એલ સમીકરણ મળે. આ સૂત્ર પરથી આપણે રોનો એકમ મેળવવો છે. તો બરાબર સમજાય છે આપણે? રોનો એકમ બરાબર આરનો એકમ ગુણ્યા એનો એકમ છેદમાં એલનો એકમ, તો કે બરાબર આરનો એકમ છે ઓમ, એનો એકમ છે મીટર સ્ક્વેર, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, એલનો અર્થાત લંબાઈનો એકમ તો કે મીટર છેદમાં આવે છે, એક મીટર અંશ અને એક મીટર છેદમાં કેન્સલ થઈ ગયું, બચે છે ઓમ ઇન્ટુ મીટર જે રોનો એકમ. વિદ્યાર્થી મિત્રો વિચારો, રોનું બારીમાણિક સૂત્ર અને એ પણ તમારે તૈયાર કરવાનું.